વિદુર નીતિમાં એક સુંદર શ્લોક છે, જેમાં સત્પુરુષ વિદુરજી ફરમાવે છે કે વ્યક્તિનું વિવેકવંત હોવું કેટલું મહત્વનું છે. એમ ન કહ્યું કે આજ્ઞાંકિત હોવું કેટલું મહત્વનું છે. એ તો છે જ, પણ એ આજ્ઞા પાલન દ્વારા વિવેકની જાગૃતિ થવી એ સૌથી મોટી ઉપલબ્ધિ છે. 3 પ્રકારના જીવો, અમુક જીવો બુદ્ધિવાદી છે. 3 પ્રકારના જીવો, એક બુદ્ધિવાદી, એક બુદ્ધિજીવી અને ત્રીજું બુદ્ધિશાળી. બુદ્ધિવાદી, બુદ્ધિજીવી અને બુદ્ધિશાળી. ફરક શું છે ત્રણેયમાં? બુદ્ધિવાદી એટલે જેને શંકામાં જ રસ, કંઈ બી જુએ, કંઈ બી સાંભળે કે તરત જ એના વિપરીતમાં એનું તર્ક ચાલે. કંઈ પણ ઘટના બને, કોઈનું બી સારું સાંભળે કે સારું જુએ એટલે પહેલી શંકા, કોઈનું કરુણાનો ગુણ હોય તો કે એને સ્વાર્થ હશે, કોઈનું ઉદારતાનો જુએ તો કે માન માટે કરતો હશે. એને વિપરીતમાં જ રસ, એમાં વિપરીત દિશામાં જેની તર્ક શક્તિ ચાલે, આને કહેવાય બુદ્ધિવાદી જીવો. પછી છે બુદ્ધિજીવી, who operate by the intellect and not emotions. એની કોઈ બી વાતમાં, કોઈ બી ડિસિઝનમાં, all the decisions are taken by the head, disregarding the heart. ઇમોશન્સ જોવા નહીં મળે. 2 + 2 4 જશે. પ્રેમ, સંવેદનશીલતા એ બધું જોવા નહીં મળે. એટલે એનું જીવન બહુ મેથેમેટિક્સ અને એકદમ ડ્રાય લાગે. રાઈટ છે ડિસિઝન મે બી, બટ ઓલ ઓપરેટેડ ફ્રોમ ધી હેડ. એટલે જે મોક્ષ માર્ગ માટે અમુક જે હૃદયના ગુણો જોઈએ, અનુકંપા, દયા, કરુણા, એ બધામાં ઓછો પડશે. પણ પ્રવચનો બહુ સારા આપી શકશે. Because he can operate very nicely by the head, but there is a lack of emotions in it. બુદ્ધિવાદી જીવ, જેને શંકામાં રસ છે, કોઈ બી ઘટના, ખાલી સત્પુરુષ લગતી નહીં, કોઈ સજ્જનને લગતું કોઈ પણ ઘટનામાં એનું આમ નહીં હોય આમ હશે એવી વિપરીતમાં, તો બુદ્ધિવાદી એટલે જેને શંકામાં રસ, બુદ્ધિજીવી એટલે જેને બુદ્ધિમાં જ રસ. હૃદયને તો ઇગ્નોર કરે, અને કોઈ બહુ હૃદયથી જીવતો હોય ને તો એને ભોલો કે બુદ્ધુ કે બહુ લાગણીશીલ વ્યક્તિ છે, એના માટે લાગણીનું કોઈ મહત્વ જ નથી. અને ત્રીજું છે બુદ્ધિશાળી, જેનામાં વિવેક જાગૃત થયો છે. શંકામાં રસ, ઓપરેટિંગ બાય ધી ઇન્ટેલેક્ટ, અને જેનામાં વિવેક જાગૃત થયો. તો આપણે 3 પ્રકારના આવા, જે ત્રીજો પ્રકાર છે વિવેકની જાગૃતિ, જુદા જુદા પ્રસંગે મેં વ્યવહાર કુશલ જીવ, ધર્મ કુશલ જીવ, અધ્યાત્મ કુશળ જીવ. ખાસ કરીને જો તમે નોટિસ કર્યું હોય તો રાજકથા વખતે કેટલી વાર કહું કે આ પ્રભુની વ્યવહાર કુશળતા, આ પ્રભુની ધર્મ કુશળતા અને આ પ્રભુની અધ્યાત્મ કુશળતા, એવા શબ્દોનો ઉપયોગ આપણે કરશું. એની પણ એનિવર્સરી ઉજવશું, 29 જૂન કેવું કંઈક છે ને, સ્ટાર્ટ કર્યું તો આપણે પાછી આખી રાત કથા દોડાવશું.
અને એમાં કાંઈ રહી ગયું હશે તો પાછું ઉમેરીશું એમાં. તો જો ભાઈ આવો વિચાર છે. પછી આમના પ્રભુની આજ્ઞા માંગવા કરતાં કોવિડને પૂછવાની વધારે જરૂર પડે છે. સડનલી બધું બંધ કરે, સડનલી બધું ખુલ્લું કરે, એટલે જે આવી બધી ભાવનાઓ છે એમ કહું છું. તો મેં અનેક જગ્યાએ કીધું કે જો આ પ્રભુની કેવી વ્યવહાર કુશળતા છે, આ ધર્મ કુશળતા છે અને આ અધ્યાત્મ કુશળતા છે. આ ત્રણ ઉપર થોડુંક સમજાવી અને પછી આપણે પ્રભુ પાસે આશીર્વાદ માંગીએ કે અમે આ ત્રણેય પ્રકારની કુશળતાથી વિવેકવંત બનીએ, એવા આજના દિવસે આશીર્વાદ આપો. આપનું દ્રઢ કરીએ છીએ. આશીર્વાદ તો સતત છે. પહેલું શું? વ્યવહાર કુશળતા. અને એનો એટલો જ અર્થ થાય ability to make or say to take right decisions in the given options. તમને આજે ઓપ્શન હતું કે આજે આવવું કે ન આવવું, તમારી પાસે ઓપ્શન જ નહોતું. તમને મેસેજ આવ્યો કે આજે આવવાનું છે, તમારી પાસે ઓપ્શન જ નહોતું, એટલે તમારે કોઈ વિકલ્પ જ નહોતા. પણ સમજો તમને ઓપ્શન આપ્યું હોય કે તમારે હમણાં આવવું છે કે રાત્રે આવવું છે, કે આજે આવવું છે કે કાલે આવવું છે. સો ઇન ધ ગિવન ઓપ્શન્સ, ઇફ યુ હેવ ધ એબિલિટી ટુ મેક રાઇટ ડિસિઝન્સ, મીનિંગ ડિસિઝન કર્યા પછી કોઈ વિકલ્પ નહીં. આઈ વિલ કોલ ધેટ અ રાઇટ ડિસિઝન. કે બસ નક્કી કર્યું આમ, તો પછી આમ કર્યું હોત તો, આમ ના કર્યું હોત તો, એમ નહીં. So in the given situation or circumstances, having the ability to make the right decision in the given options, આ છે વ્યવહાર કુશળતા. So basically in this, what is needed, you need to know what is important and urgent. ઇમ્પોર્ટન્ટ શું છે, અર્જન્ટ શું છે, એ રીતે ઉચિત શું છે એ નક્કી થશે. કારણ કે વેન યુ હેવ ટુ ચૂઝ બિટવીન ટુ ગુડ, હું સ્વાધ્યાય કરું કે સેવા કરું, હવે આમાં તો ગુડ એન્ડ બેડ નથી, બંને ગુડ છે. પણ ઇન ધ ગિવન સિચ્યુએશન, ઇન ધીસ કરંટ સિચ્યુએશન, એટલે કે આજનો દિવસ હમણાં વધુ ઉચિત શું છે એનું ડિસિઝન કરીને ખેદ પણ ન કરો કે અરે પેલું મારું રહી ગયું. ધેટ ઇઝ વ્યવહાર કુશળતા. સો આ તો સીડીનો પહેલું પગથિયું છે, પછી ધર્મ કુશળતા અને પછી અધ્યાત્મ કુશળતા સુધી પહોંચવાનું. સો બેઝિકલી વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ એન્ડ અર્જન્ટ નાવ, એ સમજવાની અને એ પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ કરવાની. મને ખબર છે કઈ ગાથા યાદ આવે છે તમને. જ્યાં જ્યાં જે યોગ્ય છે, જ્યાં જ્યાં જેમાં એક જ આવવું જોઈએ, જ્યાં જ્યાં એટલે કે હમણાં મારે સ્વાધ્યાય કરવો કે મારે સેવા કરવી, જ્યાં જ્યાં જે યોગ્ય છે ત્યાં સમજવું અને તે પ્રમાણે આચરવું. આ આત્માર્થીનું લક્ષણ છે, આ વિવેકીનું લક્ષણ છે, આ ઔચિત્યનું પાલન છે. એટલે કે જે ઉચિત છે તેનું પાલન છે. વિધાઉટ ખેદ, વિધાઉટ ડાઉટિંગ, વિધાઉટ ગિલ્ટ. સો ધીસ ઇઝ ઔચિત્યનું. ફોર એક્ઝામ્પલ, હમણાંની જો સ્થિતિ તમે જુઓ, મને કંઈક દાન કરવું છે, પણ હું દેવ દ્રવ્યમાં દાન કરું હમણાં કે સાધર્મિક ભક્તિમાં કરું, તો બંને ક્ષેત્ર ઉત્તમ છે. પણ અત્યારના મારે જેટલા જૈન શ્રાવકોનો કે ધાર્મિક લોકોનો કે કોઈ પણ વ્યક્તિ હુ ઇઝ નીડી, એની સ્થિતિકરણ માટે હું પ્રયત્ન કરું, એના ઘરે અનાજ ભરી આપવું કે એને આ કરી દઉં કે એની સારવાર માટે કરું, તો મારી પાસે છે 5,000 રૂપિયા છે. બંને ક્ષેત્ર ઉત્તમ છે, ભગવાનનો પરમ ઉપકાર છે. તો પણ ઔચિત્યનું પાલન જેને કરવું છે એને ખ્યાલ આવે કે અત્યારે ધ નીડ ઓફ ધી આર ઇઝ ધીસ. બરાબર છે? અથવા તો
Should I be active in nursing, doctors, or Swadhyay? So I think Paresh Abin છે, બીજા કોણ છે અહીંયા કોઈ ડૉક્ટર? સો વિધાઉટ એની સંકલ્પ વિકલ્પ અત્યારના ઔચિત્યનું પાલન કરવું હોય તો હું સ્વાધ્યાય તો પછી ઘરે જઈને બી કરી લઈશ, પણ આ કર્મ મારા માટે શ્રેષ્ઠ છે. સો હોલ ડે વેક્સિનેશનમાં જાય તો બી યુ આર, ઇટ્સ નથિંગ લાઈક ગ્લેડલી એક્સેપ્ટિંગ, યુ આર સેલિબ્રેટિંગ લાઈફ ઇન ઇટ. પછી શક્તિ બાકી હોય તો સ્વાધ્યાય બી કરી લેજો, અને ન બાકી રહે તો એ પછી કરી આપજો. અત્યારના વૈયાવચ તપ કરો, સ્વાધ્યાય તપ પછી કરજો, અને બંને થાય તો અતિ ઉત્તમ. સો આ ઔચિત્યનું પાલન, આના માટે વિવેકની જાગૃતિ જોઈશે. નહીં તો તમે ગિલ્ટમાં જ રહેશો, ખેદમાં જ રહેશો, મારું પેલું રહી ગયું, મારું પેલું રહી ગયું. સો આઈ એમ સીઈંગ હોલ day this fellow is doing about the હોસ્પિટલનું આમ કરો ને સ્પીચમાં આમ બોલજો ને પેલું બેડશીટ આવી કરજો ને ખાવાનામાં આમ કરજો ને ઉકાલા ને બધું આપજો ને આ કરજો ને તે. ખાવા પીવાથી લઈને કલર ઓફ ધ બેડશીટ લઈને સ્પીચમાં કઈ ઇન્ફોર્મેશન ને કયો વર્ડથી, અને હું એની સામે જો બેઠો હોઉં ને હું મારું સ્વાધ્યાય ધ્યાન કરતો હોઉં, મને એ ખેદ ન થવો જોઈએ કે અરે હું આ નથી કરતો, ને એને એ ખેદ ન થવો જોઈએ કે હું આ કરતો નથી. કારણ કે જ્યાં જ્યાં જે યોગ્ય છે એ કરે છે એટલે હું આ કરી શકું છું, અને હું આ કરું છું એટલે એને આ કરવાનું મન થાય છે. બંને અરસપરસ. તમે વર્લ્ડ ટૂર પર જવાના હોય પણ નાવ યોર ફાધર ઇઝ અ હોસ્પિટલ, તો અમને શું કરવું જોઈએ? યુ હેવ ટુ કેન્સલ યોર ટ્રીપ. તો એને કેમ આટલો ટાઈમ લાગે છે? કેમ આટલા સંકલ્પ વિકલ્પ થાય છે? હું શું કરું, આ કરું કે આ કરું, આમ કરું કે તે કરું, ત્યાંથી ફોનથી પછી ખબર લયા કરું કેમ? કારણ કે શું ઉચિત છે એનું એને ભાન નથી. પ્રાઇમ મિનિસ્ટરનું પ્રવચન છે અને ગુરુદેવનું પ્રવચન છે એ જ ટાઈમે. સો ઓફકોર્સ ગુરુદેવનું પ્રવચન તો પાછું એ લિંક તો પાછી મળશે એટલે નેક્સ્ટ ડે સાંભળી લેશું. એ વિવેક તમારે રાખવાનો કે મારા માટે કોણ વધારે મહત્વનું છે. પણ આ તમે ડિસિઝન કરો પણ બહુ વિકલ્પો કરીને કરો ને એટલા તમે બુદ્ધુ. રોંગ ડિસિઝન તો મહાબુદ્ધુ, રાઇટ ડિસિઝન ડિલેડ ઇઝ ઓછા બુદ્ધુ. ઇઝ ઇટ ક્લિયર? સમીપ મુક્તિગામી બનવું હોય તો આ ફર્સ્ટ સ્ટેપ છે. આટલાથી સમીપ મુક્તિગામી નહીં થઈ જાઓ, પણ સમીપ મુક્તિગામી જે અધ્યાત્મ કુશળતામાં આવશે એના માટે આટલી ક્લેરિટી ઓફ થોટ તમારામાં હોવો જોઈએ કે અત્યારે કોઈને ડિસ્ટર્બ કરવાના કે હેલ્પ કરવાની, અત્યારના ચૂપ રહેવું કે વિનંતી કરવાની, આ બધું જ ઔચિત્યના પાલનમાં જેટલી ખામી એટલું આગળનું સ્ટેપ ઇમ્પોસિબલ. તો પહેલું છે વ્યવહાર કુશળતા, બીજું છે ધર્મ કુશળતા. હવે વ્યવહારમાં તો કુશળ બન્યા તમે, પણ ધર્મ કુશળતા એટલે વિધિ નિષેધ. પ્રભુએ બતાવેલા ડૂઝ એન્ડ ડોન્ટ્સ એના પાલનમાં જ્યારે તમારી પ્રવૃત્તિ થાય કે સંસારનું કામ બી છોડી અને પ્રભુએ જે વિધિ નિષેધ, વિધિ એટલે ફોર એક્ઝામ્પલ ધ ડૂઝ એટલે કે સામાયિક કરો, પૂજા કરો, સ્વાધ્યાય કરો, અને નિષેધ એટલે ડોન્ટ્સ, રાત્રિ ભોજન ના કરો ઇત્યાદિ. તો જેટલું તમારું પ્રવર્તન ડૂઝ અને ડોન્ટ્સમાં થાય, સંસારની વ્યવહારના પ્રવૃત્તિ કે મનોરંજનની પ્રવૃત્તિ કે એ બધી ગૌણ કરીને પણ જેટલું પ્રભુ આજ્ઞામાં રહેવાય, પ્રવૃત્તિમાં રહેવાય, ધર્મ પ્રવૃત્તિમાં રહેવાય, એ વિવેકને ધર્મ કુશળતા કહે છે. સો વિધિ નિષેધ, અને એ બી વિધિ હોય કે નિષેધ હોય, આજે આયામ બિલ કરવું છે કે આજે આ કરવું નથી, જે પણ આદરપૂર્વક ઈચ્છાપૂર્વક એ અનુષ્ઠાન, માત્ર કુલાચાર છે એટલે નહીં.
આ આપણું જૈન કલ્ચર છે અથવા આ આશ્રમનું કલ્ચર છે, આ કુલાચારનું પાલન તો હલકી દેવગતિ અપાવશે, કોઈ મોક્ષ નહીં અપાવે. એટલે કુલાચાર કે કલ્ચર છે, ડિસિપ્લિન, એક્સેપ્ટેડ ડિસિપ્લિન બાય ધ સોસાયટી છે એટલે નહીં, આદરપૂર્વક, રિસ્પેક્ટફુલી અને ઈરાદાપૂર્વક, ઇન્ટેન્શનલી, ઈચ્છાપૂર્વક, વિલિંગલી, એ જ્યારે એમાં પ્રવૃત્તિ થાય, પ્રીતિપૂર્વક, પ્રતીતિપૂર્વક. સમજો તમારો દરરોજનો નિયમ હોય પ્રભુ દર્શનનો કે પ્રભુ પ્રતિમા પૂજનનો કે સમજો કંઈ, અને કંઈક ફેમિલી રિટ્રીટ નક્કી થાય છે, સે ફોર એક્ઝામ્પલ માથેરાન જવાનું નક્કી કર્યું, તમને પહેલો વિકલ્પ એ આવવો જોઈએ, જો તમે ધર્મ કુશલ હો તો ત્યાં દેરાસર મળશે. આપણે કોઈ બારગામનું પ્લાનિંગ કરીએ તો આપણે પહેલો વિચાર શું આવે? ખાવાનું મળશે, રહેવાનું મળશે. પણ જે ધર્મકુશલ જીવ છે એને એ પહેલો વિચાર આવે કે મને દેરાસર મળશે, મને સાધુનો લાભ મળશે, કે મને આ મળશે. કારણ કે આ આદરપૂર્વક કરેલા અનુષ્ઠાનનો એક ઇમ્પેક્ટ છે પોતાઓ, કે પછી સામાન્ય સંસારી ડિસિઝન્સમાં બી આ તો મને જોઈશે જ. એસી નહીં હોય તો ચાલશે, પણ મને સત્સંગ તો દરરોજ જોઈશે જ. આ તમારી કેટલી ધર્મ કુશળતા છે એના ઉપર. અશુભ નિમિત્તો, રોંગ નિમિત્તોથી દૂર રહેવું એ ધર્મ કુશળતા છે. વી હેડ ડિસ્કસ, રાઈટ? રિફ્યુઝ પ્રલોભન. મિત્રતા કરવી તો કોની સાથે કરવી? મિત્રતા તો મારે કરવી જ પડશે. આઈ કાન્ટ for me staying alone is not solitude, it becomes loneliness. So I need company. So I need friends. But કયા ફ્રેન્ડ્સ રાખીશ તો મને ચાલો દૂધ પીવું છે, જ્યુસ પીવું છે, એમાં હેલ્પ કરશે, અને કોણ મને ધ્યાન કરવું છે, સ્વાધ્યાય કરવું છે, તત્વ ચર્ચા કરવી. સો એ વિવેક આવવો કે ભલે આ મારો નિકટનો વ્યક્તિ છે પણ આ મારો મોક્ષ માર્ગનો મિત્ર નથી. આનાથી મારી વૃત્તિઓ શિથિલ થાય છે અને આનાથી મારી વૃત્તિઓ દ્રઢ થાય છે. તો એ પણ ધર્મ કુશળતામાં આવશે. અથવા ગુરુનો રાજીપો પ્રાપ્ત કરવાનો એક જ ભાવ, ગુરુને જે ગમે તે કરવું છે, ગુરુને જે ન ગમે તે નથી કરવું. તો આ પણ ધર્મ કુશળતા છે. બિકોઝ એ ડૂઝ એન્ડ ડોન્ટ્સની પાછળ ગુરુનો પ્રેમ, ગુરુનો રાજીપો પ્રાપ્ત કરવાનો લક્ષ્ય છે. વેરી ક્લિયર? એમાં બી ધર્મ કુશળતામાં બી યુ વિલ ફાઇન્ડ ટુ ટાઈપ્સ ઓફ પીપલ, એક સાધક અને એક ભક્ત. સાધક એટલે ઓબ્વિયસલી એસ્પિરન્ટ, સાધક વૃત્તિ છે, યથાશક્તિ, તપ, ત્યાગ, વૈરાગ્ય, વ્રત, ભક્તિ, પૂજા, અનુષ્ઠાન, યથાશક્તિ જેટલું થઈ શકે એટલું કરે, જેટલું ન થાય એની ભાવના રાખે. પણ આ સાધક વૃત્તિ છે. પણ જો એ સાધક ભક્ત બી હોય તો હી ઇઝ ઇમોશનલી અટેચ્ડ ટુ હિઝ ગુરુ. ઇમોશનલી અટેચ્ડ, એક ડિવોશનલી અટેચ્ડ અને એક ઇમોશનલી. હાઉ આઈ કેન સી લાઈક મેં તલેલું છોડ્યું 1 એપ્રિલે. તો જે લોકો મારા સાથે ઇમોશનલી અટેચ છે, પ્રેમી ભક્તો છે, એ કે ખાવું તો છે તલેલું, કાંઈ છોડવું નથી હમણાં એવો કોઈ ભાવ નથી. પણ ઇફ હી ઇઝ નોટ ઇટિંગ, હાઉ કેન આઈ ઇટ? યુ અન્ડરસ્ટેન્ડ? સો ઇમોશનલી અટેચ્ડ. જો સાધક અને ભક્ત બંને હોય તો ફર કરીને પહોંચશે તું. સાધક હોય તો બી ચાલે, ભક્ત હોય તો બી ચાલે. ઓફકોર્સ ફોર મી આઈ કેન ક્લિયરલી સેન્સ કે આ સાધક વૃત્તિ પણ એની શિથિલ છે અને ભક્તિ બિલકુલ નથી. એક ઇમોશનલી અટેચ્ડ. ઇટ્સ નોટ અ રૂલ, ઇટ ઇઝ નોટ એન આજ્ઞા, બટ યુ જસ્ટ ડુ યુ થિંક નેમીજી જો પીઝા નહીં ખાતા હોય તો એને ખરેખર પીઝા ત્યાગ કરવાનો ભાવ થયો હશે. એટલે આજે જ એને મારી હજામત કરી. અમે 2 રૂમમાં, હવે શું કરવાનું, આ તો મહિનો થઈ ગયો. મેં કહ્યું મારો તો નિયમ છે દર 1.5 મહિને કરવાનું, અને એ મારે નિયમ તોડવું નથી. કાં તો બધું સફાચટ કરી નાખ, ના આવડે. પણ એ પ્રેમી ભક્ત છે ને, શીખી ગયો. આજની કેવી લાગે છે?
જો કે એક બહુ ટ્રેજિક વાત છે કે મને એના ઉપર બહુ વિશ્વાસ છે, એટલે મેં એને માથું આપી દીધું કે આજે મારું જરા સાફ કરી આપ, હજામત કરી આપ, દાઢી કરી આપ અને આ કરી આપ. પણ એને બી થોડા વાળ કાપવાના, તો મેં કીધું હું કરી આપું તારું, તો એ આપતો નથી. એન્ડ આઈ અન્ડરસ્ટેન્ડ, એને મારી કલા ઉપર વિશ્વાસ નહીં હોય, પણ કલા તો એના પાસે બી નથી. પણ એ પ્રેમી ભક્ત, હી હેઝ નોટ ટોલ્ડ મી નો અપ ટિલ નાવ કે આ મને નથી આવડતું. ઓનલાઈન ગયો, સાઈડમાં કેવી રીતે કાપવાનું, આ કેવી રીતે કરવાનું, ઓનલાઈન શીખીને આજે 3 વાગે તો કે ચાલો આવો બાપા ખુરશી પર બેસો. મેં કીધું જો મને દેખાતું નથી શું થઈ રહ્યું છે, તારા વિશ્વાસે હું કરું છું. અને પછી એન્ડમાં કે હવે જોઈ આવો કેવું છે. આઈ થિંક ઇટ્સ પ્રિટી વેલ, રાઈટ. જો ગઈકાલ કરતાં થોડું સારું દેખાતું હોય તો ધ ક્રેડિટ ગોઝ ટુ હિમ. આઈ એમ સેઇંગ ઇમોશનલી, અધરવાઇઝ એ કહું છે કે બાપા મને કંઈ વાળ કપાવતા આવડતું, મારે રિસ્ક તો નથી લેવું. પણ અહંકાર એટલો બધો તીવ્ર નથી, રિસ્ક લેવું છે મારે. અને પ્રેમ છે તો કે જેટલું સરસ રીતે થાય એટલું સરસ રીતે એને કર્યું. 2-3 વાર કરશે ને પછી તો ફિનિશ, ઇટ્સ ઓવર. આમાં વર્ષોનો જે હજામ છે એ બિચારાની સાથે વાત કરી અમે તો કે હવે જલ્દી આવો, 1.25 વર્ષથી સાહેબને સ્પર્શ કર્યો નથી. સો આ પ્રેમી ભક્તને હવે મેં કીધું કે એમ આપણે 4-5 ચીજ બનાવતા આવડવી જોઈએ. ક્યારેક બી એકાંતમાં જવું તો કાલથી એ ઢોસા શીખવા જાય છે, ઉપમા શીખવા જાય છે, પૌવા શીખવા જાય. આ પ્રેમી ભક્તના લક્ષણ. હી કેન સે કે આઈ હેવ લોટ ઓફ સેવાસ, આઈ ડોન્ટ હેવ ટાઈમ, હી કેન સે. અને એમ કે કિચન ઇઝ નોટ માય કપ ઓફ ટી, હી કેન સે. બટ આ શિથિલ સાધકના લક્ષણ છે. અને એ સાધકની શિથિલતા પ્રેમ જાગૃત થઈ જ જાય. બિકોઝ પ્રેમ જ લીપ કરાવશે તમને. નથી આવડતું શીખી લઈશ. સો દેર ઇઝ એન એક્ઝામ્પલ ઇન ફ્રન્ટ ઓફ મી. સો એક છે વ્યવહાર કુશળતા, બીજી છે ધર્મ કુશળતા. વિધિ નિષેધમાં સંસારની પ્રવૃત્તિઓ પણ બાજુ પર રાખીને એકવાર ધર્મ પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થવાનો એક વિવેક. અને ત્રીજું છે અધ્યાત્મ કુશળતા. પ્રવૃત્તિ નહીં, પ્રકૃતિ. પ્રવૃત્તિમાં પ્રવૃત્ત થવું, ધાર્મિક પ્રવૃત્તિ, ધાર્મિક અનુષ્ઠાનમાં પ્રવૃત્ત થવું એ ધર્મ કુશળતા છે. પણ એ પ્રવૃત્તિ સાથે વૃત્તિઓ કેવી રહે છે એનું ઇનર ઓબ્ઝર્વેશન કરવું એ અધ્યાત્મ કુશળતા છે. કેટલી સુંદર વાત. કારણ કે આ બધું વિધિ નિષેધ તો માઇલસ્ટોન્સ છે, મંઝિલ નથી. મંઝિલ તો મોક્ષ કયો, નિજ શુદ્ધતા અથવા તો ચિત્ત શુદ્ધિ એ આપનો ગોલ છે. આંબેલ આપનો ગોલ હતો જ નહીં, પણ એ દ્વારા કંઈક રસ ઉપર કાબુ મેળવું અને એ વૃત્તિને પરમાત્મામાં જોડવું, આત્મામાં જોડવું, એ આપણો લક્ષ્ય હતો. એટલે ધર્મ કુશળતા કરતાં બી અધ્યાત્મ કુશળતા એટલે સદગુણો પ્રગટાવવા ને દુર્ગુણો મંદ કરતા જવું, એના ઉપર વિશેષ ધ્યાન રાખવું, એ છે અધ્યાત્મ કુશળતા. મારો નિત્યક્રમ થઈ ગયો, મારો સ્વાધ્યાય થઈ ગયો, મારો આજનો ધ્યાન અભ્યાસ થઈ ગયો, મારી સેવા થઈ ગઈ, તો મેક્ઝિમમ તમે ધર્મકુશલ બન્યા છો કે પ્રમાદ નથી કરતા. પણ એકવાર એ બધી પ્રવૃત્તિઓ, અનુષ્ઠાન જે તમે જ ડિસિપ્લિન નક્કી કરી છે એ પ્રમાણે કર્યું. પણ અધ્યાત્મ કુશલ તે છે કે પણ આજે મને ડલનેસ હતી, આજે મને કંટાળો હતો, આજે મારો ઉપયોગ એટલો સ્થિર ન રહ્યો, આજે મારી વૃત્તિ ભટકતી હતી, એટલી ચંચલતા દેખાય, આમ ખાતા પીતા આમ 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 એનું મન દોડ્યા જ કરતું હોય, સંકલ્પ વિકલ્પ કર્યા જ કરતું હોય, તો અધ્યાત્મ કુશલ નથી. સદગુણો અને સમાધિ બે મહત્વની છે. આપણે બધી દરિદ્રતાઓ વિચારી હતી ને, સદગુણની દરિદ્રતા અને સમાધિ. ઇનર સ્ટેબિલિટી કેટલી રહી છે તમારી. પ્રસંગો તો બન્યા કરશે અને ઘટનાઓ બદલ્યા કરશે, અને એની અંદર સ્ટેબિલિટી સેમ રહેશે, તો તમે અધ્યાત્મ કુશલ છો. સદગુણ અને ચિત્ત સમાધિ, ઇનર સ્ટેબિલિટી, ઇનર કામ, એ તમારો કેટલો સ્થિર રહી શકે. કારણ કે જેટલા શાંત રહેશો એટલા શુદ્ધ થશો, જેટલા શુદ્ધ થશો
એટલા સ્થિર થશો. અને ચિત્તનું સ્થૈર્ય જેટલું હશે એટલું આત્માનુસંધાન તરફ વળી શકશો, સ્વરૂપાનુસંધાન તરફ વળી શકશો. ભેદ વિજ્ઞાનના ભાવો અને એવા વિચારો અને વિકલ્પો થશે અને ધીમે ધીમે એને પણ ઓલંગી અને અભેદ સ્વરૂપમાં સ્થિર થવાશે. પણ એના માટે સદ્ગુણ સ્થિર હોવા જોઈએ અને ચિત્તની સમાધિ તમારી એવી હોવી જોઈએ. તો જ આ બધું સૂચશે કે આ શ્લોક ઉપર ચિંતન કરવું. ચિંતન કર્યા પછી જેમ પરમ કૃપાદેવ વારંવાર એ શ્લોકની ધૂન કરતા, કોઈ ફિક્સ 10 ધૂન નહોતી જયભાઈની જેમ પ્રભુ પાસે. જે બી અભ્યાસ કરે ને જે શ્લોકનો અભ્યાસ થયો હોય એવો ચોંટી જાય કે એ વારંવાર ફરે એ ધૂન. કોઈ આ 5-10 મંત્રો નથી કે એના ધૂન કરવાની. તો ક્યાંય ઉત્તર સંડામાં જુઓ તો ઝૂલા ઉપર ધૂન કરતા મળે, અને ઈડરમાં જોઈએ તો કોઈ શાસ્ત્રની ગાથા ઉપર ધૂન કરતા મળે. આધ્યાત્મ કુશળતા અને વિચારો કે આવો ઉત્તમ આત્મા પાછો એને વ્યવહારમાં જવાનું આવે તો એટલી જ વ્યવહાર કુશળતા બતાડે. પોતાની આત્મરમણતામાં હોય ને છતાં કુટુંબીજનોને પૂછવું કેમ છો, તબિયત કેમ છે, આ બહુ ડિફિકલ્ટ છે. જ્યારે તમારો આખો વિષય, આખી દુનિયા બદલાઈ ગઈ હોય ત્યારે પછી આટલા સામાન્ય વ્યવહારમાં પણ કુશળતા દાખવી, આ તો એક જાગૃત જીવના લક્ષણ છે. તમે વ્યવહારુ હોવ ને વ્યવહાર કુશળ બનો એમાં શું મોટી વાત, પણ તમે આત્મામાં સ્થિર રહેતા હો અને વિકલ્પાત્મક ભૂમિકામાં હો અને ત્યારે ધંધાનો પેલો વેપારી આવે અને આ આવે ને તે વખતે એટલા જ કુશળ, વ્યવહાર કુશળ બી અને ધર્મ કુશળ બી અને અધ્યાત્મ કુશળ બી, તમને ત્રણેય કુશળતા પેઢી ઉપર મળશે. ઈડર ઉઠતા સંડાની તો વાત પછી કરશો. તમે મુંબઈની પેઢી ઉપર એક જ ટાઈમે તમે ત્રણેય કુશળતા જોવા મળશે. ઇઝન્ટ ઇટ વન્ડરફુલ? ધર્મ કુશળ તમે બનશો તો તમે દેવગતિ પામશો, અધ્યાત્મ કુશળતા પ્રાપ્ત કરશો, મોક્ષ ગતિ પ્રાપ્ત કરશો. પણ ઓફકોર્સ સ્ટેપ વાઇઝ થશે. જેમ જેમ અધ્યાત્મ કુશળ થતા જશો તમારે અદ્રશ્યની પ્રીતિ વધતી જશે. એટલે કે આત્મતત્વની પ્રીતિ પ્રતીતિ વધતી જશે. એ હજારો લેક્ચર્સથી પણ નહીં થાય. પણ જેમ જેમ અધ્યાત્મ કુશળ બનતા જશો એક એવી પ્રીતિ કે ખાતા પીતા ઉઠતા બેસતા પણ એ અદ્રશ્યની પ્રીતિ સતત રહ્યા કરશે. બહુ નાનપણમાં આઈ હેડ રેડ ડાન્ટેની ડિવાઇન કોમેડી, ઇફ એનીબડી હેઝ હર્ડ. ડિવાઇન કોમેડી નામનું એક પુસ્તક છે. I don't know if I'm pronouncing him rightly, Dante. So we had it as a rapid reader in our school. One beautiful thing what he has written was, which touched me then and I still remember. There is nothing like hell or heaven. The state in which you like to be is heaven. And the state, the inner state, which you don't like to be is hell. So Krodh is hell, Irsha is hell, comparison is hell, lust is hell, and heaven I keep it for you. તો પ્રભુને પાસે એટલા આશીર્વાદ માંગીએ કે અમને વ્યવહાર કુશલમાંથી ધર્મ કુશલ અને ધર્મ કુશલમાંથી અધ્યાત્મ કુશલ બનાવવામાં આપની આજ્ઞા અને આપના આશીર્વાદ એ જ બે નિમિત્ત કારણ છે અને આપ થકી અમારું કલ્યાણ થાવ.